હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ ગુજરાતીમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે હું તમારા માટે જોરદાર ઇટાલિયન પિઝા સોસની રેસીપી લઈને આવી છું, જે તમને બધાને બહુ પસંદ આવશે ને જલ્દીથી બની જશે। તો અહીંયા અડધું યલો કેપ્સિકમ, અડધું રેડ કેપ્સિકમ અને એક આખું ગ્રીન કેપ્સિકમ આવી રીતે મોટા ડાઈસમાં કટ કરીને લેવાનું છે। એક પેનમાં 3 ટેબલસ્પૂન ઓલિવ ઓઇલ નાખી ગરમ થાય એટલે અડધો કપ લસણની આખી કળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેવાની છે। પછી 3 કલરના કેપ્સિકમ એડ કરી દો અને 3 થી 4 મિનિટ એને લો ફ્લેમ ઉપર સતળાવા દો। હવે 250 ગ્રામ કાંદા મોટા ડાઈસમાં કટ કરીને એડ કરી દો, 3 થી 4 મિનિટ એને પણ સતળાવા દો અને પછી 750 ગ્રામ ટમેટા મોટા ડાઈસમાં કટ કરેલા એડ કરો। તરત જ 2 ટેબલસ્પૂન મીઠું નાખી ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દો। પછી નીચે ઉતારી અને બ્લેન્ડર ફેરવવાનું છે। અને કોણ કોણ પિઝા લવર છે કોમેન્ટમાં યસ લખજો, મી લખજો। તમારા ફેમિલીમાં કોને સૌથી વધારે પિઝા ભાવે છે એ પણ કોમેન્ટમાં લખજો। હવે ફરીથી ગેસ ચાલુ કરી દેવાનો છે લો ફ્લેમ ઉપર અને 2 ટેબલસ્પૂન મિક્સ હર્બ્સ, 1 ટેબલસ્પૂન ચીલી ફ્લેક્સ એડ કરવાના છે, 2 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું કલર માટે, 2 ટેબલસ્પૂન તીખું લાલ મરચું એડ કરો અને મિક્સ કરી દો। આ ગ્રેવી છે, સોસ છે, 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે। હવે 1 ટેબલસ્પૂન કાળા મરી એડ કરવાના છે, મરી પાવડર, 2 થી 3 ડ્રોપ ટોબેસ્કો સોસનો એડ કરો, જો ન હોય તો સ્કીપ પણ કરી શકો છો। અને એની સાથે 3 થી 4 ટેબલસ્પૂન ટોમેટો કેચઅપ એડ કરવાનો છે। હવે એને ઢાંકીને 5 મિનિટ ચડવા દેવાનું છે। ચડી જાય એટલે ગેસ બંધ કરીને અડધો કપ બેઝિલ લીવ્સ આખા જ લીધા છે એડ કરીને મિક્સ કરી દેવાના છે ને સોસને ઠંડો થવા દેવાનો છે। તો આ પિઝાની ગ્રેવી બહુ જલ્દી બની જાય છે ને આમાં પાણી નથી છૂટતું બિલકુલ, અને ઠંડી થાય એટલે એકદમ થીક થઈ જશે। હવે પિઝા બ્રેડ લઈ અને એની ઉપર આપણે આવી રીતે પાથરી દેવાની છે, થીક લેયર કરી દીધું છે મેં। એની ઉપર તમને મનપસંદ વેજીટેબલ એડ કરી દો અને ચીઝ તમને મનપસંદ એની ઉપર સ્પ્રેડ કરી દો। હવે આને તમને ઓવનમાં પણ બેક કરી શકો છો અને કાંઈ નહીં તો સિમ્પલ લોઢી ઉપર પણ બેક કરી શકો છો। તો તૈયાર છે તમારા ઇટાલિયન પિઝા, બહુ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, એક વખત જરૂરથી બનાવજો। તમે મને કોમેન્ટમાં થેન્ક યુ લખશો જ, મને ખબર છે। આની સાથે જ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને ફોલો જરૂરથી કરી લેજો। થેન્ક યુ ફોર વોચિંગ। જય શ્રી કૃષ્ણ।